નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવ ના પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે અને આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ ન્યૂઝ ચેનલ। એક દુઃખદ ઘટના બની ગઈ। એક તરફ સરકારે જ્યારે અગ્નિવીરની એક સ્કીમ બહાર પાડી, દેશના યુવાનો ભરતી થઈ શકે આર્મીમાં। એક સપનું હોય છે દેશના યુવાનોનું કે આર્મીમાં પોતાને સેવા આપવી છે, એમને આ ઈચ્છા શક્તિ પણ પરિપૂર્ણ થાય અને એમને ચોક્કસ રકમ પણ મળે। આવા કન્સેપ્ટ સાથે આવી એક રૂપકડી વાત આજે જ્યારે ઇન્ટ્રોડ્યુસ થઈ અને અગ્નિપથ પુરવાર થઈ, અગ્નિવીરની યોજના ઉત્તર પ્રદેશ, બિહાર, હિમાચલ પ્રદેશ, દિલ્હી, મધ્યપ્રદેશ, રાજસ્થાન સહિત લગભગ 7 રાજ્યોમાં આની આગ ફેલાઈ ગઈ। મને એ દિવસો યાદ આવે છે કે જ્યારે માંડલ કમિશન લઈને વીપીસી આવ્યા ત્યારે લોકોએ જે રીતે એનો વિરોધ કર્યો, દેશ ભડકે ભર્યો, કેટલાકે સુસાઇડ કર્યો, જીવતા સળગી ગયા। આવી જ્યારે ફરીથી એવી ઘટનાઓ સાકાર થતી હોય, એટલે આપણી નજર સામે આવતી હોય, આ ઘટનાઓ બિલકુલ અનિચ્છનીય છે। કદાચ કોઈ આવેશમાં આવીને લાગણીવશ બનીને એ કામ કર્યું હોય તો પણ એના તરફદારો અને વિપક્ષમાં, આ યોજનાના તરફદારો અને એમાં ન સંમત હોય એ લોકો તમામે વિચારવા જેવું છે। રોહતકનો આ યુવાન 23 વર્ષનો યુવાન એને સુસાઇડ કર્યું। કારણ જે જાણવા આવ્યું કે આ પવન નામના યુવાને એ જ સ્કૂલના મેદાનમાં ઝાડ ઉપર લટકીને આત્મહત્યા કરી, જ્યાં એ સેનાની ભરતી માટે રોજ દોડ લગાવતો હતો। તાલુગામનો રહીશ હતો પવન। સેનામાં ભરતી થવા માટે એ તૈયારીઓ કરી રહ્યો હતો ઘણા વખતથી। મેડિકલ ફિટનેસ સહિતની તમામ અડચણો એને પાર કરી હતી, પરંતુ કોવિડના કારણે એ આર્મીમાં ભરતી થવાનું સપનું થોડું ઠેલાતું ગયું, નિરાશ થઈ ગયો હતો। અને એમાં પણ જ્યારે અગ્નિપથ યોજના આવી ત્યારે એને એમ થયું, એને ચિઠ્ઠી લખી છે, બહુ દર્દનાક લખી છે। पापाजी, इस जन्म में तो फीजी नहीं बन सकता, अगला जन्म लिया तो फौजी जरूर बनूंगा। એક ચબરખી હાથમાં આવે છે। આ ચબરખી એટલા માટે આવે છે કે 23 વર્ષની ઉંમર અને જરા ભરતી હવે સેનાની ખુલશે, અડધી પરીક્ષાઓ ને અડધી એના માપદંડ એને પાર કરી ગયા, ત્યારે 17.5 વર્ષથી 21 વર્ષની ભરતીની વય મર્યાદા નક્કી કરવામાં આવી। હતાશ ન થઈ જાય આ યુવાન તો શું થાય। અગ્નિવીર યોજનાના તમામ પાસાઓ આપણે આજે અહીંયા છણાવટ કરીશું અને આ ચર્ચામાં ભાગ લેવા માટે આપણી સાથે ઉપસ્થિત છે ભારતીય જનતા પાર્ટીના યુવા પ્રવક્તા સ્નેહલભાઈ જોશી અને કોંગ્રેસ પક્ષના સિનિયર નેતા પ્રવક્તા ડોક્ટર હેમાંગભાઈ વસાવડા પણ આપણી સાથે જોડાયા છે। આર્મીમાં જેમને આખી જિંદગી કાઢી અને લગભગ એમ કહી શકાય કે ટોચ પોસ્ટ ઉપર બહુ ઓછા આર્મી મેન પહોંચતા હોય છે, એવા એક બહુ સિનિયર આર્મી મેન, એમ કહીશ કે આર્મી મેન કરતાથી પણ એટલે ખૂબ ઊંચી પોસ્ટ ઉપર બહુ ઓછા લોકો એ પોસ્ટ સુધી પહોંચે છે, એવા ઉત્પલ વોરાજી એક રક્ષા વિવેચક તરીકે આપણી સાથે જોડાશે। જે નિયમો નક્કી થયા છે, સ્નેહલભાઈ, હું આપણીથી શરૂઆત કરીશ। અડધી પરીક્ષા પાસ કરીને સેનામાં ભરતી થવા માટે જે લોકો રાહ જોઈને બેઠા હતા, કોરોનાના સંજોગો આવ્યા, કોઈના પણ કંટ્રોલમાં નહોતા, હાથ બહારના હતા, એ પણ સાચું। પરિણામે ભરતી ન થઈ શકી એ પણ સાચું, પરંતુ નવા નિયમો આવ્યા અને 4 વર્ષ માટે અગ્નિવીરોની ભરતી કરીને પછી એમને નોંધારા છોડી દેવાની વાત આવી।
શું કરશે 4 વર્ષ પછી, નોકરીમાં ક્યાં જશે, આ પણ એક અવઢવ છે. એટલે ભારતીય જનતા પાર્ટીના સાંસદ વરુણ ગાંધીએ એવું કહેવું પડ્યું પત્ર લખીને રાજનાથસિંહને કે થોડીક સ્પષ્ટતાઓ થાય કે 4 વર્ષ પછી એમના માટે કયા સંજોગો ઉજળા છે, સરકાર એમના માટે શું કરશે. ન પેન્શન અપાશે, ન વેતન, તો એ લોકો એમની પેટ પૂજા કેવી રીતે કરશે, રોજગારી કેવી રીતે મેળવશે. નિયલભાઈ. પદ્મકાંતજી, આપને ને આપના દર્શકોને ને પેનલિસ્ટ મિત્રોને નમસ્કાર. આ ભારતની અંદર આદરણીય પ્રધાનમંત્રીજીના નેતૃત્વમાં એક મિશન અગ્નિપથ નામની જે યોજના જે લાગુ કરવામાં આવી છે, એનો મુખ્ય હેતુ છે કે આપણા દેશના યુવાનો કે જે લોકો આર્મીમાં જોડાવા માંગે છે તેના માટે એક આ સોનેરી તક છે. આની અંદર આશરે 46,000 જેવા અગ્નિપતિ થશે. એ લોકોની ઉંમરની સીમા 17 થી 21 વર્ષ રાખી છે. અને આની અંદર જે લોકોનું પેકેજ છે એ પણ ખૂબ સારું છે. પહેલા વર્ષમાં આશરે 5.5 લાખથી લઈ અને ચોથા વર્ષે જ્યારે હોય ત્યારે એ લગભગ 7-1 લાખ સુધીનું પેકેજ છે. આગળ એમને બીજા ભથ્થા છે એ પણ મળશે, ઇન્સ્યોરન્સીસ પણ મળશે. એટલે આ આખી જે યોજના છે તેના કેન્દ્ર બિંદુની અંદર આપણા ભારતનો યુવાન છે કે જેને સુશાસનથી, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે મિલિટરીની અંદર જે ડિસિપ્લિન છે એવી ઇટ ઇઝ હાઈએસ્ટ ઓર્ડર ઓફ ડિસિપ્લિન ઇન ધ કન્ટ્રી એવું આપણે કહી શકીએ. તો જ્યારે એક વ્યક્તિ આની અંદર 4 વર્ષ ટ્રેન થાય છે તો એના માટે એ પોતાની પર્સનાલિટી પણ એ રીતે ઘડી શકે છે. આ 4 વર્ષ દરમિયાન એ પોતાના મિલિટરીના જે સ્કિલ્સ છે એને પણ એ બ્રશઅપ કરી કેટલું એને કઈ જગ્યાએ રુચિ છે અને શું કરવાનું ફાવે છે. કારણ કે મિલિટરીની અંદર પણ ઘણા બધા બીજા વિભાગ હોય છે કે જેની અંદર અલગ અલગ પ્રકારની ટ્રેનિંગ વગેરે, કે ધારો કે કોઈ હોય તો તેને નેવીમાં જવું હોય, કોઈ હોય તો તેને આર્ટિલરીમાં જવું હોય, વગેરે વગેરે. તો આ રીતે એ યુવાનો માટે એક સારો મોકો છે કે એ લોકો 4 વર્ષની દરમિયાન પોતાની જાતને ગ્રૂમ પણ કરી શકે. અને ખાસ કરીને તમે જે શબ્દ વાપરો નોંધારા, એ મને એટલે યોગ્ય નથી લાગતો કે એના પછી પેરામિલિટરી ફોર્સિસ અને બીજા બધા ફોર્સિસ એ લોકોને પ્રાયોરિટાઇઝ કરે છે એ લોકોની જોબ માટે, એટલે એ લોકોની ભરતી. એક નાનકડી વિનંતી છે, જ્યારે કોઈ શબ્દનો અહીં પ્રયોગ થાય ત્યારે અહીં એક ભાવ વ્યક્ત થાય કે કોઈનો ઉતારી પાડવાની વાત નથી હોતી. નંબર 1, હું પત્રકાર છું, કોઈને ગલગલિયા કરવા માટે કે કોઈને અપમાનિત કરવા માટે હું અહીં નથી બેઠો. ક્યારેક વિધક્તા, નોંધારા શબ્દ એ વિધક્તા લાવવા માટે વપરાયેલો શબ્દ છે. શ્યોરિટી પેન્શનની નથી. શું નોકરી કરશે, શું કરશે? 4 વર્ષ પછી દર 4 વર્ષે એટલે દર વર્ષે 45,000 લોકો બેરોજગાર બનશે. એમની નોકરી માટેનું શું પ્લાનિંગ છે એ આપણી પાસે ઉલ્લેખ નથી. બીજું કે મકસદ એ પેલી કેપ્સ્યુલ આવે છે ને એની અંદરની કડવી દવા જેવી છે. સરકારનો જે મંશા છે, કોઈ પણ હોય ને તો ઈરાદો, એમ કહે છે કે કોઈ પણ કૃત્યની પાછળ એક ચોક્કસ ઈરાદો છુપાયેલો હોય છે. આ યોજનાનો મકસદ હકીકતમાં તો વેતન અને પેન્શનનો જે બોજ વધતો જાય છે એ ઘટાડવા માટેનો છે. રાષ્ટ્રપ્રેમ યુવાનોમાં જગાડવા માટેનો ઓછો કદાચ થશે, પણ વધારે પ્રેમ આ વેતન અને પેન્શન ઓછા કરવા માટેનો છે. રક્ષા મંત્રાલયના એક અધિકારીએ પણ એને જે વાત કરી છે કે આ યોજનાની હેઠળ સરકાર પેન્શનની સાથે અન્ય જે ભથ્થા હોય છે એ બચત કરશે. અગ્નિવીરો માટે વેતન એટલે રાજનેતાઓ એમના પેન્શન અને એમના ભથ્થાઓ ઓછા કરવા તૈયાર નથી, પણ રાષ્ટ્રની સેવા કરનારા જવાનોના ભથ્થા અને વેતન એમને ભારે પડી રહ્યા છે એમ કહે છે. કમસે કમ જે રિટાયર્ડ થઈ ગયેલા છે, પૂર્વ જે અધિકારીઓ છે આર્મીના, એમની સાથે સરકારે ચર્ચા કરી હોત તો કદાચ આમાં હજુ સારું પરિણામ મળી શક્યું હોત. એ વાત છે સ્નેહલભાઈ. નિર્ણય લેવાઈ જાય છે અને પછી ચર્ચાઓ થાય છે. આપણો અભિગમ બદલવાની જરૂર છે. જે ભૂતકાળમાં ખેડૂતો માટે બનાવવામાં આવેલો કૃષિ કાયદો એ એનું પરિણામ છે.
એટલે ચર્ચાઓ પહેલા થવી જોઈતી હતી, એ નથી થઈ, એવો એક આક્ષેપ વિપક્ષોનો છે. પદ્મકાંતભાઈ, જેમ આપે ખૂબ સારી વાત કહી કે પત્રકાર તરીકે આપે કીધું, મેં પણ એક ભારતના સ્વતંત્ર નાગરિક તરીકે મારો ગમો અણગમો વ્યક્ત કર્યો છે. મારું પણ કામ અહીંયા પાર્ટીનો એપ્રોચ શું છે, અભિગમ શું છે અને પાર્ટીની વાત શું છે એ કરવાનો જ છે ફક્ત. ખુલ્લું મન રાખીને વાત કરો. એમાં શું છે, પાર્ટીની જગ્યાએ હોય છે. હું એમ કહું છું સ્નેહલભાઈ, પાર્ટીના પ્રવક્તા તરીકે તમારે પાર્ટીનો અભિગમ રજૂ કરવાનો હોય છે, પણ સત્તા ઉપર બેઠેલા લોકો ખુલ્લું મન નહીં રાખે ને તો દેશનું શું થશે? એમ હું એ રીતે ચર્ચા કરું. જ્યારે હું વાત કરતો હોઉં, હું આટલા વર્ષો કાઢ્યા પછી પત્રકાર તરીકે નોંધારા શબ્દ વાપરતો હોઉં. સાહેબ, તમે રક્ષા યુનિવર્સિટી ગુજરાતમાં બનાવી, એની શું હાલત છે? રક્ષા યુનિવર્સિટીમાંથી નીકળેલા ગ્રેજ્યુએટ જવાનો સોસાયટીઓમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે 3,000 ને 5,000 નોકરી કરે. હું ફરીથી તમને કહેવા માંગુ છું પદ્મકાંતભાઈ કે આ યોજનાની જે વાત છે તેની અંદર આ જે યુવાનો છે, અને આપણે જોઈએ છે કે રિટાયર્ડ મિલિટરી પર્સોનલને પણ ઘણી બધી જગ્યાએ, કારણ કે મિલિટરીમાં અમુક વર્ષનું જ હોય છે કામ કરવાની અવધિ, તો એ અવધિ બાદ એ લોકોને પણ ખૂબ સારી કોર્પોરેટ કંપનીઝ અને એમની યોગ્યતા, એમની રુચિ પ્રમાણે પણ જોબ્સ મળતી હોય છે. એટલે આ જેટલા પણ યુવાનો, 46,000 યુવાનો જ્યારે અગ્નિવીરો જ્યારે 4 વર્ષનો કાર્યકાળ પૂરો કરશે તો તેમને પેરામિલિટરી ફોર્સિસ છે, મિલિટરી છે, આ બધાની અંદર પ્રાયોરિટાઇઝ કરવામાં આવશે. એ લોકોએ ઓલરેડી એક લેવલનું જે સ્કિલ છે એ અચીવ કર્યું હશે. એટલે આ બેઝિકલી સ્કિલ ડેવલપમેન્ટ માટેનું પણ એક વાત છે કે 4 વર્ષની અંદર એ લોકો પોતાને, જેમ મેં કહ્યું તેમ, પોતાના સ્કિલ્સને એ લોકો પોલિશ કરી શકે. અને હું ખૂબ જ પોઝિટિવ છું એક યુવાન તરીકે પણ કે આની અંદર જેટલા પણ યુવાનો જોડાશે તે ખૂબ સારી રીતે કામ કરશે અને 4 વર્ષ બાદ એમની રુચિ પ્રમાણે જે જગ્યાએ એમની ઈચ્છા હશે ત્યાં એમને ચોક્કસપણે બીજા બધા કરતા વધારે પ્રાયોરિટી એટલે મળશે કે ઉત્પલ વોરાજી જોડાઈ છે. એટલે થોડુંક હું ફરીથી એમની પાસે હું જઈને પાછો આવું છું, આપણે વાત કરીશું આગળ. उत्पल रिटायर्ड मेजर जनरल शिवनान सीए इस कदम को मूर्खतापूर्ण बताया है. उत्पल जानवामां लोकोने रस ए छे કે શું ભારતીય સેનાની શકલ બદલવા માટે આ ગેમ પ્લાન બની જશે? અગ્નિવીર એક આઝાદી પછીની જબરજસ્ત અસરકારક યોજના બની રહેશે? આર્મીમાં શું ફરક પડશે? દેશની સુરક્ષામાં શું ફરક પડશે આપણી દ્રષ્ટિએ? પદ્મકાંતભાઈ, જો ખરેખર પ્રમાણિકતાથી જો આને આ સવાલનો જો જવાબ આપવો હોય तो ये खूब उत्पल जी एक मिनट, अगर आपको हिंदी में बोलना चाहते हैं आप तो हिंदी में भी बोल सकते हैं, आप अंग्रेजी में बोलना चाहते हैं तो, क्योंकि आपको जो भी लैंग्वेज बोलने में आसान होती रहेगी वो आप बोल सकते हैं. मैं तो गुजराती चैनल में बैठा हूँ, इसलिए गुजराती बोलने की मेरी फर्ज है, इसलिए आप बोलिए. ના ના, મને કોઈ વાંધો નથી. હું બેઝિકલી ગુજરાતી છું ને પ્રાઉડ ટુ બી ગુજરાતી, એટલે મને ગુજરાતી બોલવામાં કોઈ પ્રોબ્લેમ નથી. પણ ઓનલી એ વસ્તુ એ થોડું લિમિટેશન આવે કે અમુક જે ટેકનિકલ વર્ડ્સ હોય એ કદાચ જો ઇંગ્લિશમાં બોલું તો મને માફ કરી દેજો. હવે આમાં સિચ્યુએશન એ થઈ છે પદ્મકાંતભાઈ કે જે એનો આ જે અગ્નિપથ જે આખી સ્કીમ લાવવામાં આવી છે એનો હેતુ અને એનો ઉદ્દેશ્ય ખરેખર ખૂબ સારો છે કે અત્યારે પોસ્ટ કોરોના અને આ જે જાતની આખા વર્લ્ડની ઇકોનોમી અત્યારે ખરાબ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહી છે અને એ સિચ્યુએશનની અંદર આપણા જે આર્મ ફોર્સિસ જે છે એ આપણે રિયલાઇઝ કરવું જોઈએ કે વી આર એ યુનિક કન્ટ્રી. કારણ કે શેને માટે યુનિક કન્ટ્રી છીએ કે ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ તો આપણું ઇટ ઇઝ અ 1.1 મિલિયન સ્ટેન્ડિંગ આર્મી. આપણે કંઈ અમેરિકા કે રશિયા જર્મની કે યુકે જેવા દેશમાં નથી કે જેની બોર્ડરો સેફ છે અને બોર્ડરોની ઉપર જે સાવચેતી રાખવી જોઈએ એ પીસ ટાઈમ ઓપરેશનની અંદર બધું ચાલી રહ્યું છે. અને જ્યારે પણ અમેરિકન આર્મ ફોર્સિસ કે અલાઇડ આર્મ ફોર્સિસ જ્યારે એના નેશનલ એમ્સ એન્ડ ઓબ્જેક્ટિવ માટે આઉટ ઓફ યુએસ ઓપરેશન કરવાનું હોય ત્યારે એમને જે પ્રમાણે ઓર્ડર્સ મળે ત્યારે બીજા કન્ટ્રીમાં જઈ
અને અમેરિકન ઇન્ટરેસ્ટને આગળ એ લોકો ફેલાવે. આ આપણી પરિસ્થિતિ ટોટલી ડિફરન્ટ છે. આપણું 1.1 million standing army is facing hot war or almost a proxy war, which can be said as a hot war for last almost 5 decades, 50 years. અને આપણા આ પ્રોક્સી વોર દરમિયાન ઉલટા વધારે સેલર્સ ધી સોલ્જર્સ અને ઓફિસર્સ અને એમણે સુપ્રીમ સેક્રિફાઈસ આપ્યું છે એ રિયાલિટી ઓફ લાઈફ છે અને એ વોર કરતા પણ વધારે એનો નંબર નીકળી રહ્યો. સેકન્ડલી આપણા એક વિધિન ધેટ કન્ટ્રી આપણી પાસે જંગલ વોરફેર પણ છે, માઉન્ટેન વોરફેર છે, ડેઝર્ટ વોરફેર છે, પ્લેન્સ વોરફેર છે અને એ બધાની એની સાથે હવે જેમ જેમ ટેકનોલોજી વધતી ગઈ એ પ્રમાણે સાયબર વોરફેર, ઇલેક્ટ્રોનિક વોરફેર, ઇન્ફોર્મેશન વોરફેર, સ્પેસ વોરફેર અને એ બધું વધતું ગયું. તો જેમ જેમ ડિગ્રી ઓફ ડિફિકલ્ટી વધતી ગઈ એમ ટેકનોલોજી પણ એડવાન્સ થતી ગઈ અને એને માટે વધારે ને વધારે ઇન્વોલ્વમેન્ટ સેલરો અને ઓફિસરોની પણ થતી ગઈ, સોલ્જરોની પણ વધતી ગઈ. આ સિચ્યુએશનની અંદર આપણા ઓલમોસ્ટ આર્મી બજેટનું ધારો કે આપણે ઉદાહરણ લઈએ તો આર્મી બજેટની અંદર પેન્શનરી બેનિફિટ્સ, પેન્શન લાયબિલિટી અને ડિફેન્સ ઓર્ડિનન્સ ફેક્ટરીઝ અને એ બધાના જો પે અલાઉન્સીસ ને બધું જો ભેગું કરીએ તો રેવન્યુ એક્સપેન્ડિચર સાથે પણ એને જો મેળવી દઈએ તો ઓલમોસ્ટ 80% ઓફ ધી આર્મી બજેટ વોઝ સ્પેન્ટ ઓન ધેટ અને 15 થી 20% આર્મી બજેટ વોઝ લેફ્ટ barely for modernization and capital gain expenditure, which can give totally flip to the to the army and new armaments can be inducted. As against that, તમે જુઓ તો defense budget has almost remained stagnant for almost about last 5 to 7 years, and a country has not been able to find the money for modernizing the armed forces that should have been done. માટે આ સિચ્યુએશનની અંદર there was no other option for the government to take a probably calculated risk and ensure that the pensionary benefits which have reached almost about 1.5 lakh crores out of the total the defense budget is mounting. So એને કોઈ ને કોઈ હિસાબે કર્બ કરી અને new jobs had to be created. Secondly, the Ukraine and Russia war એને પણ આપણને એક બહુ મોટું લેસન શીખવાડ્યું કે what is actually the nationalism. Nationalism is not sloganeering અને નારા લગાવવાથી કંઈ નહીં થાય. જ્યારે જરૂર પડી ત્યારે યુક્રેનના પાર્લિયામેન્ટેરિયન્સ, એમપીઝ અને બીજા સેનેટર્સ અને બીજા લોકો સ્ટ્રીટ્સ ઉપર ક્લાશનિકો અને બીજા આર્મ્સ એન્ડ એમ્યુનેશન સાથે લડવા માટે ને જાન આપવા માટે બધા ઊભા રહી ગયા. That is what was required. You can only do it if you have the military potential in your DNA, like the Ukrainians or the Russians they have. And that is why if that kind of nationalism is to be created, then the basic, the exposure must be given to the youth of the nation on a rotational basis. And every 4 years, you have a big turnaround. And a turnaround ni under, you are ensuring that now, God willing, આવી સિચ્યુએશન ના આવે પણ ધારો કે દેશને આવી લડાઈ લડવી પડે તો large amount of people are military trained. જેને કહેવાય કે they have passed through the rigors of the military life and military way of life. So આ બધું જોતા એનો હેતુ ને ઉદ્દેશ્ય બહુ સારો છે. પણ having said that, there are so many ifs and buts in this, and that is only because there is no fine print available as of now. There are only press conferences are held and there is no literature available as to how this entire scheme is going to be operated upon and in what way they will go into the details of it. Maru, I'm only saying that the apprehensions that we all have, that, in armed forces it takes 7 to 8 years minimum 7 to 8 years to mold that particular person into, the army way of life or naval way of life or a air force way of life. Secondly, અત્યારની technology, it is become so demanding that આ જે 6 મહિનાની ટ્રેનિંગ પછી તમે એને પોઝિશન કરવા માટેનો વિચાર કર્યો છે એ I am sure કે સર્વિસ હેડક્વાર્ટર્સ would have given some kind of a thought on it. But in the larger game, જ્યારે આ સ્કીમ આગળ ચાલશે ત્યારે it will require lots of mid-course correction and mid-course guidance. It is not going to be possible. અને માટે અમુક જાતના જે એપ્રિહેન્શન અત્યારે હવામાં ઉડી રહ્યા છે, it has got lots of valid counts on it. કારણ કે
it is okay if you expect a certain thing, but to convert that expectation into reality of life, it is a very very difficult issue. કારણ કે 4 વર્ષની અંદરથી 6 થી 8 મહિનાના ટ્રેનિંગ સાથે તમે you are structuring a person into the set model of the Army, Navy and Air Force. In that every rank, દરેક rank ઉપર તમારે સ્પેશિયલાઇઝેશન કોર્સ કરવા પડે. એવું નથી કે ખાલી તમે યુનિફોર્મ પહેરી અને એક બંદૂક લઈને ઊભા રહી ગયા, so therefore you can fight a war. Today's war is much more difficult. અને I am only saying about army. નેવીની અંદર તો નેવીના ships are so advanced. Any Navy fire control systems, sonars, radars, command and control systems, torpedoes, missiles, missile. It takes years and years to train a particular person. મારે 4 વર્ષની અંદર આ જાતના બેઝિક ટ્રેનિંગ સાથે માણસને આ જાતના પરફોર્મન્સમાં એને એક્સપેક્ટ કરવું, it is going to be little difficult. I hope કે I am proven wrong, પદ્મકાંતભાઈ. પણ we have to wait and watch. ઉત્પલજી, એમ પણ કહેવાય છે કે પાયલોટ પ્રોજેક્ટ અમલમાં આવ્યો હોત તો એના પ્લસ અને માઇનસનો અભ્યાસ કરવાની વધારે સુગમતા રહી હોત. ભારતીય જનતા પાર્ટીની સરકાર આ યોજના લાવી છે એટલે વિરોધ કરવો કે એના તમામ નેગેટિવ પાસા, એવું નથી, પોઝિટિવ પણ ઘણી બાબતો હોઈ શકે. પણ ઉત્પલજી પાસે એક સીધો સવાલ, રોયલ આર્મી પછી આપણી ઇન્ડિયન આર્મી રેજિમેન્ટ સિસ્ટમ જે છે એ રેજિમેન્ટ સંરચના આનાથી ડિસ્ટર્બ થઈ શકે છે એવી એક શંકા ઊભી થઈ છે. એ અંગે શું કહેવું? રેજિમેન્ટ સંસ્થાનો આપણને એનાથી ફાયદો શું છે? પદ્મકાંતભાઈ, મને પ્લીઝ અલાવ કરજો, અને વિથ ઓલ હ્યુમિલિટી, મારે પોલિટિક્સમાં કે બીજેપી કે એવા નામ સાથે એની અંદર મને કોઈ ઇન્ટરેસ્ટ નથી. હું આ જે યોજના આવી છે ગવર્મેન્ટ લાવી છે, એટલે આપણે ગવર્મેન્ટની યોજના ડિસ્કસ કરીશું. આપણે પોલિટિક્સ ને બીજેપી કે પાર્ટી એ કે પાર્ટી બી માં પડવાની જરૂર નથી. એટલે પ્લીઝ બેર વિથ મી, કારણ કે આઈ એમ એ મિલિટરી પ્રોફેશનલ એન્ડ વી શુડ નોટ બી ગેટિંગ ઇનટુ પોલિટિક્સ. એટલે હું શું કહું છું કે તમે જે વાત કરી એ બિલકુલ સાચી છે કે રેજિમેન્ટલ સિસ્ટમની અંદર ટુ ગો ઇનટુ એ પર્ટિક્યુલર રેજિમેન્ટ, અને આજે સ્કીમ આવી છે, ઇટ ઇઝ નોટ મેન્ટ ફોર ઓફિસર્સ, it is meant for the sailors and the airmen and the soldiers. માટે દરેક રેજિમેન્ટનો એનો પોતાનો ઇથોસ હોય છે, એનો વે ઓફ વર્કિંગ હોય છે, અને રેજિમેન્ટ માટે મરી પડવાની તમન્ના હોય છે. અને એ તમન્નાને એના ઉદ્દેશ્ય હેતુ સાથે જે માણસ આગળ જતા હોય છે, અને એની અંદર યુદ્ધની અંદર પોતાની જાતને ઇવન સુપ્રીમ સેક્રિફાઈસ પણ આપવું હોય તો પાછું વળીને જોતા નથી. માટે જે જાતનો માહોલ ઉભો, જે જાતના બીબામાંથી એને પસાર કરવો પડે, જે જાતનું એનું મોલ્ડિંગ કરવું પડે, એ બાય એન્ડ લાર્જ ઇટ ટેક્સ ટાઈમ. બાય ધ ટાઈમ you can become a soldier, you can become an airman or a sailor, but to operationalize that man into operational role, it takes time. Because મેં જેમ તમને કહ્યું એ પ્રમાણે today's technology is much more demanding than 40s, 50s, 60s or 70s. And day by day, Padmakantbhai, we have to realize that India, again and again, I am saying that why it is a unique nature of warfare that we have to pass through, because you have to train a soldier in every kind of warfare, like jungle warfare, desert warfare, mountain warfare, space warfare, electronic warfare, and the plains warfare. માટે દરેકની જે ટ્રેનિંગ છે ટોટલી ડિફરન્ટ છે, અને એમાં એક્લેમેટાઇઝેશન કોર્સિસ, સ્પેશિયલાઇઝેશન કોર્સિસ, અને એ બધું કરીને જે સોલ્જર હોય એને બહાર લાવીને એનો યુઝ કરવો ફ્રોમ ધી વોર પોટેન્શિયલ પોઈન્ટ ઓફ વ્યૂ, ઇટ ડેફિનેટલી ઇઝ અ ડિમાન્ડિંગ ટાસ્ક. નાઉ ઇટ ઓલ ડિપેન્ડ્સ કે આ કઈ જાતનો ક્યુરિક્યુલમ અને આમાં ડિફાઇન થાય છે, અને કઈ જાતના સિલેબાઈમાંથી એને પસાર કરીને આ જાતની એને તૈયાર કરવામાં આવે છે કે જેથી કરીને કાલે જરૂર પડે તો he can face the bullet and he can take the bullet on his chest. That is more important. Everything else is secondary,
બીકોઝ તમને મારે એક નાનો એનેક્ડોટ કહેવો જોઈએ. જ્યારે અમેરિકન and the allied forces, when they were fighting the desert warfare, they were running short of the specialist officers and the soldiers. The chief of the army staff of the US Army chief, he told the US president by walking into the Oval Office of the White House that if you believe that a country like USA can go and face the Operation Desert Storm by raising pizza parlors on the streets of the USA, you are making a big mistake. You cannot do that. You have to earmark money for the armed forces. માટે પૈસા, of course you must cut money and unnecessary expenditure. You must cut the flap. અને જે ઓવરઓલ જે બલ્જ આવી રહ્યો છે એને મેનેજ કરવો જોઈએ. અને that money must be diverted into making technologically savvy armed forces. But how can you imagine this country with this kind of a threat profile in a geopolitical and geostrategic situation when you are besotted between two rogue neighbors like Pakistan and China, and to head up with the Afghanistan, Myanmar, Nepal, to a large extent Sri Lanka, and China also rounding you up in the Indian Ocean. How can you have that kind of a war potential with just about 2.1% of the GDP? The money has to be found, and whose responsibility is to find the money to make the armed forces technologically savvy and modernized? It is of the government, it is of the bureaucrat, it is of the leadership, of the netas. If you don't find the money, how will you modernize the armed forces? And that is the reality of life. Yes, I'm fully with the government that yes, certain amount of money has to be diverted. મોડર્નાઇઝેશનના મુદ્દા ઉપર હું આગળ પણ આ ચર્ચાને હું લઈ જઈશ. હું ડોક્ટર હેમાંગભાઈને પૂછીશ કે આ અગ્નિવીરની યોજના અગ્નિપથ બની ગઈ, જે રીતે 7 રાજ્યોમાં ઉહાપો થયો, યુવાનો રસ્તા પર આવી ગયા. કેટલાકને આ નવા નિયમો સામે કદાચ વાંધો છે, જેમ કે વય મર્યાદા એક કટ કરવામાં આવી, ઓછી કરવામાં આવી, નિયમો બદલવામાં આવ્યા. આ સિવાય આખી યોજનાને કોંગ્રેસ કઈ રીતે નજરે જોવે છે, અને આપ અભ્યાસુ તરીકે પણ હેમાંગભાઈ આપ પોતે પણ આ યોજનાને કઈ રીતે જુઓ? પદ્મકાંતભાઈ, મને ઉત્પલભાઈ વોરાની વાત બહુ ગમી કે પાર્ટી પોલિટિક્સ કરતા આ યોજનાની મેરિટ, ડિસમેરિટ અને લોકોના મનમાં રહેલા પ્રશ્નો વિશે મને વધારે બોલવું ગમશે. આ સરકાર યુટર્ન સરકાર છે, યુટર્ન. જીએસટી અડધી રાત્રે લગાવ્યા પછી 255 સુધારાઓ થયા છે. ખેડૂતોના મુદ્દે આખો યુટર્ન લેવાનો છે. ઘણી બધી યોજનાઓ છે કે જેમાં સરકારે યુટર્ન લીધો છે અથવા ટ્રાયલ એન્ડ એરર કરી છે. આજે અગ્નિવીર યોજના છે એ મને એવું લાગે છે, અને હાઈએસ્ટ ક્વોલિફિકેશન વાળા એક્સપર્ટ વોરા સાહેબને સાંભળ્યા પછી મને એવું લાગે છે કે આ ટ્રાયલ અને એરરમાં જતી એક યોજના છે. મારો પહેલો સવાલ એ છે કે 17.5 થી 21 વર્ષ વચ્ચે અગ્નિવીરમાં એડમિશન મળશે. આ વર્ષો તો ગ્રેજ્યુએશનના છે. 17મા વર્ષે વિદ્યાર્થી 12મું પાસ થાય. આ નિયમ છે આપણા એજ્યુકેશન સિસ્ટમનો. 12મું પાસ થઈ અને અગ્નિવીરમાં જયેલો યુવાન કોઈ ગ્રેજ્યુએશન લઈ શકવાનું નથી. 4 વર્ષ એને ત્યાં જે કાંઈ કરે એ કરવાનું છે. કોઈ કહે છે કે અભ્યાસક્રમ છે, કોઈ કહે છે નોકરી છે, એ કરવાનું છે. અને 21મા વર્ષે હેઝ ટુ ગો આઉટ, નીકળી જવાનું છે 11 લાખ રૂપિયા ખિસ્સામાં મૂકીને. 12મા ધોરણ પાસ વ્યક્તિને 21 વર્ષની ઉંમર પછી શું કરવાનું?
ક્યાં એ એબ્સોર્બ થશે, એનું ફ્યુચર શું, આ કોઈ વાતની સ્પષ્ટતા સરકાર તરફથી થઈ નથી. આજ એક અખબાર લખે છે કે એને ડિપ્લોમા અને ડિગ્રી, અગ્નિવીર ડિપ્લોમા 2 વર્ષે જે નીકળી જાય એને અગ્નિવીર ડિપ્લોમા આપશું, અને 3 વર્ષે જે નીકળે 4 વર્ષે એને અગ્નિવીર ડિગ્રી આપશું. આ અગ્નિવીરની ડિગ્રી એટલે શું? આપણે જો ભારતનું કેરિક્યુલમ જોઈએ તો કોઈ પણ યુનિવર્સિટીમાંથી જ ડિગ્રી મળે. આર્મી ઇઝ નોટ એ યુનિવર્સિટી, પહેલી વાત. બીજી વાત કરું કે આંબેડકર ઓપન યુનિવર્સિટી સાથે એને સંલગ્ન કરવાની વાત છે. આંબેડકર ઓપન યુનિવર્સિટીની ડિગ્રીની કેટલી કિંમત દુનિયામાં અને દેશમાં છે એની મને ખબર નથી. આંબેડકર યુનિવર્સિટીના ગ્રેજ્યુએશન ને કેટલું એનું ક્વોલિફિકેશન એપ્રુવ થાય છે મને ખબર નથી, કારણ કે મારી હાયરાર્કીમાં ક્યાંય પણ મેં કોઈ આંબેડકર યુનિવર્સિટીનું સર્ટિફિકેટ લઈને મારી પાસે નોકરી માંગવા આવ્યો હોય એવું મેં ક્યારેય જોયું નથી. કોઈ સંસ્થાએ, સરકારના કોઈ સેક્રેટરી એવું કીધું કે આ ડિગ્રી દેશ અને દુનિયામાં માન્ય રહેશે. મને એ નથી સમજાતું કે કાલ સાંજે રાજનાથસિંહ જાહેરાત કરે અને 6-8 કલાક રાત બાદ કરીએ તો બીજા 6 કલાકમાં બાકીની દુનિયાએ અગ્નિવીરને એક્સેપ્ટ કરી લીધી. આ વાત મને ગળામાં ઉતરતી નથી. બાકીની દુનિયા પણ અગ્નિવીરની ડિગ્રી એક્સેપ્ટ કરશે. આપણી ઘણી બધી ડિગ્રીઓ બહારની દુનિયામાં એક્સેપ્ટેબલ નથી, ઇવન એમબીબીએસ નથી. અમેરિકા જેવી કન્ટ્રી આપણા એમબીબીએસ ડોક્ટરને એમબીબીએસ નથી ગણતી. ત્યાંની ક્વોલિફાઈંગ એક્ઝામ પસાર કરવી ફરજિયાત છે. બીએચએમએસ, ડીએચએમએસ, બીએએમએસ, નર્સિંગ, આવી કોઈ ડિગ્રીઓ બહારની દુનિયામાં યુનિવર્સિટી હોવા છતાં બહારના દેશો સ્વીકારતા નથી. ત્યારે આ અગ્નિવીર કેટલી સ્વીકારાશે એ મને ખબર નથી. મારે ઉત્પલભાઈ વોરા સાહેબ પાસેથી એક નાની માહિતી જોઈએ છે કે અમે જ્યારે કોલેજમાં ભણતા હતા ત્યારે એક આર્મી એટેચમેન્ટ કેમ્પ થતો હતો. એનસીસી ના 3 વર્ષ જેણે પૂરા કર્યા હોય એને આર્મી એટેચમેન્ટ કેમ્પમાં એ વિદ્યાર્થીઓને લઈ જવામાં આવતા હતા અને ત્યાં થોડા મહિનાઓ સુધી આર્મીની ટ્રેનિંગ આપવામાં આવતી હતી. વોરા સાહેબને વધારે ખબર હશે આર્મી એટેચમેન્ટ કેમ્પની. પછી જે એ વિદ્યાર્થી પાછા આવ્યા પછી એટેચમેન્ટ કેમ્પની કોઈ વેલ્યુ બાકીની જિંદગીમાં દેખાણી નહીં. જે લોકો આર્મી એટેચમેન્ટ કરી આવ્યા હતા એવું જ અગ્નિવીરનું થાય એવું બની શકે. આ પહેલી વાત. બીજી મને સૌથી વધારે જે બીક લાગે છે પદ્મકાંતભાઈ, એ લાગે છે કે આર્મી ઇઝ એ વેરી વેરી ક્રુશિયલ એન્ડ ઇમ્પોર્ટન્ટ પોર્ટફોલિયો. ડોક્ટરો કરતા પણ વધારે સન્માનનીય આર્મી છે. જેમ વોરા સાહેબે કીધું, ઇટ રિક્વાયર્સ હાઈ ટેકનોલોજી, એક ઇન્ટરનલ સ્ટ્રેન્થ, એક મજબૂત વિલ પાવર કે બુલેટ ચેસ્ટ ઉપર લઈ શકે. આ બધું 4 વર્ષમાં 3 વર્ષમાં થઈ જશે. સ્નેહલભાઈ મારા મિત્ર છે, એ આ પાડશે કે થઈ જ જવાનું છે 3 વર્ષમાં, પણ 4થે વર્ષે તમે એને રવાના કરી દો છો. વળી નવો છોકરો. આર્મીની સર્વિસમાં જે સિનિયોરિટી, એક્સપિરિયન્સ અને જે તમને પગારો કર્ટેલ કરવા, પેન્શન કર્ટેલ કરવા, જો તમે આ કરતા હો, સોર્ટ ઓફ એ કોન્ટ્રાક્ટ સિસ્ટમ લાવતા હો તો આ દેશ માટે એ ખૂબ જ ડેન્જરસ છે. આ તમામ મુદ્દા ઉપર ક્લિયરન્સ, સ્પષ્ટ જાહેરાત અને આગલો રોડમેપ આવવો એકદમ જરૂરી છે. નહીતર જેમ 7 રાજ્યના યુથો અત્યારે રેસલેસ થયા છે એમ આ અજંપો આગળ વધશે. માટે મારી સરકારને વિનંતી છે કે આખો જે રોડમેપ છે એ તાત્કાલિક અસરથી જાહેર કર્યા પછી જ આ સિસ્ટમ અમલમાં લાવે. બીજું કે એમને ટ્રેનિંગ કોણ આપશે? એક
કયા કયા સેક્ટરમાં રેજિમેન્ટમાં મુકાશે, આ બધા જ પ્રશ્નો અનિર્ણિત છે. એની કોઈ સ્પષ્ટતા નથી. મને એમ લાગે છે કે ઉતાવળે આ જાહેરાત કરવામાં આવી છે અને જીએસટી ની જેમ પછી એમાં 255 મોડિફિકેશન આજ સુધીમાં આવ્યા છે, એમ મોડિફિકેશનો સરકાર કરતી કરતી પહોંચશે. બીજું લિમિટ પણ નક્કી નથી. તમે 4 વર્ષમાં 4 લાખ લોકોને લેશો, પછી વધતા જશે. તમારે 8 વર્ષનું પ્લાનિંગ વિચારવું પડશે, કારણ કે ચોથા વર્ષે એક બેચ બહાર નીકળશે, 3 બેચ આગલી ને 3 નવી, 6 બેચ ભેગી થઈ ગઈ હશે. ત્યારે આ બધું જે પ્લાનિંગ છે એની જો જાહેરાત કરવામાં આવે તો યુવાનોમાં જે અજંપો છે અને જે દેશના મગજમાં એક ઘણા બધા પ્રશ્નો ઉભા થયા છે એનું ક્લિયરન્સ થઈ શકે અને તો જ સમજી શકાય કે આ યોજના દેશ માટે ફાયદાકારક છે, યુવાનો માટે ફાયદાકારક છે કે જોખમી છે. આ બહુ જરૂરી છે અને મારી સરકારને વિનંતી છે કે જાહેરાત. લગભગ એક સૂર ઉઠે છે, એક વાત ઉઠે છે કે 4 વર્ષ પછી આ જે ગ્રેજ્યુએશન ના કરવાના સમય ઉંમર હતી એ સમય એમને આર્મીમાં આપ્યો અને એમને તમે અગ્નિવીરની આપણે એક ડિગ્રી આપી. એક ક્યાં ક્યાં માન્ય એનો શું ઉપયોગિતા ખબર હતી કે એક સર્ટિફિકેટની જેમ ફ્રેમમાં મળેલું રહેશે કે કેમ એ ખબર નથી. 4 વર્ષ પછી એને શું કરવાનું છે, એ કેવી રીતે પોતાની રોજગારી લડશે, આ એક સવાલ અહીં ઉઠ્યો છે. અને એક બીજી મહત્વની બાબત એ છે કે કોરોનાનો કાળ આપણા સૌ માટે ખૂબ ખરાબ હતો, એની કોઈ ના ન પાડી છે. બેરોજગારી 25% વધી ગઈ હતી અને અત્યારે પણ એ 7% છે અને શહેરી વિસ્તારોમાં એ લગભગ 20% એ બેરોજગારી છે. આ બેરોજગારીની સમસ્યાનું હલ કરવા કે નિરાકરણ કરવા માટેની આ યોજના હોય તો એની ટીકાઓ થશે, પણ ખરેખર આપણી આર્મીને મજબૂત કરવાની વાત હોય અથવા તો એની પાછળ કોઈ મકસદ, કોઈ પ્લાનિંગ હોય, એ ક્યાંક જાહેર થયું નથી. માહિતી કેટલી બધી ખાનગી કેટલીક છુપાવવામાં આવી છે એવો એક આક્ષેપ અહીં થયો છે. આપ આપની વાત કરી શકો છો. જી, આપણા ઉત્પલભાઈએ જે વાત કરી તે ખૂબ જ સરાહનીય તો છે જ, પણ સાથે સાથે ખૂબ જ્ઞાનવર્ધક પણ હતી. ઘણી બધી વસ્તુ એમને કીધી. તો એના સંદર્ભમાં હું જો વાત કરું તો ચોક્કસપણે એક જે મિલિટરી નું જે છે આપણે ડીએનએ ની અંદર લાવવા માટે મિલિટરી પ્રોટોકોલને, આ એક ચર્ન આઉટ થવાની પ્રોસેસ છે. એટલે આ ખૂબ અગત્યનું છે. આપણે ઇઝરાયલ જેવા પણ નાના નાના દેશો છે એની અંદર પણ આ એક પ્રણાલિકા છે કે દરેકે દરેક યુવાન છે એને અમુક સમય દરમિયાન અમુક પ્રકારની ખાસ એક ટ્રેનિંગ લેવી પડતી હોય છે. તો આજે આપણા દેશની અંદર આ પ્રકારનું જો ચર્ન અરાઉન્ડ થાય તો ખૂબ સારું છે. બીજી વાત છે કે આપણે આ જે સમયગાળો છે કોઈ પણ યુવાનની જીવનમાં 17 વર્ષથી લઈને બીજા 4-5 વર્ષ સુધીનો, તો કેરિયર બિલ્ડિંગનો આપણે ફેસ કહી શકાય. કારણ કે કોઈ પણ વ્યક્તિ આપણા ત્યાં લગભગ 10માંથી વિચારવાનું શરૂ કરે અને 12માં પછી નક્કી કરે કે મારે ડોક્ટર બનવું હોય તો આઈ થિંક 10માંથી જ નક્કી થઈ જતું હોય પદ્મકાંતભાઈ. તો એ પ્રમાણે એ લોકો સબ્જેક્ટ્સ લેતા હોય છે. તો આ જે આખી સિસ્ટમ છે ટ્રેનિંગની, એના દરમિયાન એ લોકોનું ઘડતર પણ થશે, સાથે એ લોકોને આર્થિક ઉપાર્જન પણ થશે અને સાથે સાથે એ લોકોની જે રુચિ છે, કારણ કે આની અંદરથી ઉત્પલભાઈની વાતમાંથી એક ખૂબ અગત્યની વાત છે કે આ આયામો ઘણા બધા છે. એટલે આજે ધારો કે હું આર્કિટેક્ટ છું પણ હું કદાચ યુવાનીમાં મિલિટરીમાં જોડાયો હોય અથવા તો ડિગ્રી લીધા પછી કોઈ જોડાયો તો એ ફિલ્ડમાં કદાચ એ એક્સેલ કરી શકે. કોઈ કમ્પ્યુટર કે આઈટી નો વિષય હોય એની અંદર એક્સેલ કરી શકે. એટલે આપણે જેવું માની લેવાની જરૂર નથી મારી દ્રષ્ટિએ કે 4 વર્ષ પછી આ બધા નોંધારા થઈ જશે, કારણ કે એના પછી પણ ઘણા બધા એજ્યુકેશનલ કોર્સિસ, ઘણી બધી ટ્રેનિંગ પ્લસ ઘણા બધા ઓપ્શનલ જે સબ્જેક્ટ્સ છે એના દ્વારા આ લોકોને આપવામાં આવશે. અને આમની વાત છે કે કરિક્યુલમ અને સિલેબસ, એટલે કરિક્યુલમ ને સિલેબસ શું હશે દેટ ઇઝ એક્સ્ટ્રીમલી ઇમ્પોર્ટન્ટ. અને આપણા આર્મી જે છે તેની અંદર 1.1 મિલિયન સ્ટેન્ડિંગ આર્મી જે છે અને જ્યાં જે જવાનો ઊભા છે, અને મેં તો ઈએમઈ ને બધા કેમ્પસીસ જોયા છે, એટલે એન્જિનિયર્સ છે એ બધા એક્સિલન્ટ છે આપણા ભારતની અંદર અને દરેક લોકો આમાં સ્વીકારશે જ. એટલે આ જે એક્સિલન્સ છે મિલિટરીના લોકોની, તો એવી એક્સિલન્સનો ઉપયોગ કરી અને આપણે નવું જે આપણું યુવા ધન છે તેને એક સાહજિક રીતે
એનામાં આ એક ભાવના રેડાય, પહેલી વાત. બીજું, એને ટ્રેનિંગ મળે. ત્રીજું, એને સાથે સાથે આર્થિક ઉપાર્જન પણ થાય. અને જ્યારે 4 વર્ષ પછી એ વ્યક્તિ બહાર જાય તો ભલે પછી એને આંબેડકર યુનિવર્સિટી હોય કે ગુજરાત યુનિવર્સિટી હોય કે કોઈ પણ ગવર્મેન્ટ એક્રેડિટેડ યુનિવર્સિટી હોય જેને સરકાર કે રાજ્ય સરકાર કે એની માન્યતા હોય, તો મારી દ્રષ્ટિએ તે બધે ચાલી શકતું હોય છે. અને ચોક્કસપણે આપણા જે કોંગ્રેસના ડોક્ટર સાહેબે જે ચિંતા કરી તે ખૂબ સારું કહેવાય કે એમને જે વાત કરી કે હું આજે એક જનરલ વાત કરી રહ્યો છું, તો દેશના યુવાનોની ચિંતા કરી કે ફોરેન જશે તો શું થશે વગેરે. એટલે ચોક્કસપણે આની અંદર પણ ધ્યાન રાખી અને આ જે સિલેબસ છે એની અંદર અને ત્યારબાદ જે એ લોકોની ઓપોર્ચ્યુનિટીઝ ને જે મળે છે તેના માટે શું શું કરવું પડે તેના પર પણ ચોક્કસ ધ્યાન હોય છે. પણ ઘણી વખત એવું થતું હોય છે કે ઈરાદો કદાચ સારો હોય તો પણ કેટલીક બાબત એવી હોય છે કે નીવડે ખબર પડે ક્યાં આગળ ભૂલ છે, એને સુધારવાનો અવકાશ છે, ત્યાં સુધારવાની આપણે તૈયારી પણ રાખીએ. ક્યાંક એવું ના બની જાય કે કોર્પોરેટ કંપનીઓમાં એ લોકો સિક્યુરિટીની ભરતીમાં એ લોકો જોડાઈ જાય. સવાલ એટલો જ છે કે એમના ભવિષ્યના 4 વર્ષ પછીના ભવિષ્યમાં પેન્શન આપવું શક્ય નથી, આપી શકાય એમ નથી. સરકારે પહેલેથી સ્પષ્ટ કર્યું છે, ત્યારે એમના ફ્યુચર માટેનો રોડમેપ પણ જો જોડે જોડે તૈયાર થાય તો એ ખૂબ ઉપયોગી સાબિત થશે યુવાનો માટે. ના પદ્મકાંતજી, એક આપણે સાદું ઉદાહરણ લઈએ કે આપના ફિલ્ડમાં પણ હશે કે ઘણા બધા લોકો બીજા ક્ષેત્રમાંથી ભણીને આવ્યા પણ એને પત્રકારત્વ તરફ એ લોકોનો ઝુકાવ હોય. જેમ કે અમારે પોલિટિક્સમાં તો વાત કરીએ તો અત્યારે ડોક્ટર સાહેબ છે એ મેડિસિન પ્રોફેશનમાં છે, હું છું આર્કિટેક્ટ છું, તો અમે બધા પણ અલ્ટિમેટલી વી આર ઇન્ટુ પોલિટિક્સ, એટલે એ પણ એક અમારું પાસું છે. તો જાણતા અજાણતા અમે આ બંનેની કમ્પેરિઝન એટલા માટે નહીં થઈ શકે. જિંદગીના મહત્વના 4 વર્ષ આર્મીમાં કાઢ્યા પછી એને ગ્રેજ્યુએટ, એને સામાન્ય રીતે જે યુનિવર્સિટીઓમાં જે ડિગ્રીઓ મળે છે એ ડિગ્રી એની પાસે નહીં હોય. અને દર વર્ષે 4 વર્ષ પછી એવો સમય હશે કે દર વર્ષે 40,000 લોકો બહાર પડશે. હવે એમના ભવિષ્યની ચિંતા એ આપણા જ યુવાનો છે, એની ચિંતા કરવી જોઈએ. માટે મેં એનો રોડમેપ શું હોઈ શકે એની સ્પષ્ટતા થવી જોઈએ. ના, હું આપને એ જ કહું છું કે કોઈ પણ ડિગ્રી જે છે તે મેં આની પહેલા પણ સ્પષ્ટ કીધું કે સરકાર જે છે તે ચોક્કસપણે વ્યવસ્થિત, એટલે જે સરકાર માન્ય ડિગ્રી એને મળે એ તો ચોક્કસ આમાં થવાનું જ છે. સાથે સાથે બીજી એક આપને વાત કહું કે એ ડિગ્રીની માન્યતા આખા ભારતમાં તો હશે જ, પણ જ્યારે બહાર જવું હોય તો બીજી એક્સ્ટ્રા એક્ઝામ આપી અને એ ડિગ્રીના આધારે એ બીજા દેશની જે રિક્વાયરમેન્ટ હોય એ પ્રકારની એક્ઝામ પણ આપી શકે છે. આ બીજી વાત છે. સાથે મારે એ કહેવું છે કે રોડમેપ તૈયાર કરવાનું કામ તો એ યુવાનનું છે, કારણ કે 4 વર્ષ દરમિયાન એ વ્યક્તિ કઈ દિશામાં જશે, 4 વર્ષ પછી શું કરશે, તો સ્વાભાવિક છે કે જ્યારે બીજું કે ત્રીજું વર્ષ હોય તો ત્યારે એના માટે પણ લોકો તત્પર હશે. ધારો કે એને હું એક ઉદાહરણ આપું, છોડી દેવાનું છેલ્લે યુવાનોને એના નસીબ પર છોડી દેવાની વાત આવી. ના, એટલે મને મારી કોલેજમાં ખવડાવવા નતા આવતા, તો મારે જાતે જ કમાઈને ખાવું પડતું હતું હોસ્ટેલમાં. એ પૈસા મારા પિતાજી ને માતાજી આપતા હતા, મારા પરિવારના લોકો આપતા હતા હું ભણતો હતો ત્યારે. આને ભથ્થું મળવાનું છે. અને જો એ વખતે અનાયાસે કઈ એમને મૃત્યુ થઈ જાય તો પણ એમનો જે ઇન્સ્યોરન્સ છે એ લગભગ 48 લાખ જેવો એ લોકોને મળવાનો છે. વિકલાંગતા આવી જાય તો 100%, 75% ને 50% જો વિકલાંગતા હોય તેમાં 44, 25 ને 15 લાખ રૂપીઝનું પણ પ્રાવધાન છે. આમાં યુવાનોની ચિંતા છે, યુવાનોને મારે અડધી મિનિટ જ જોઈશે, એટલે મારે ખાસ કરીને દરેક યુવાનનું ભવિષ્ય તો તેની સાથે જ છે, પણ સરકાર એક કેટાલિસ્ટ બનીને, સરકાર એક માધ્યમ બનીને એ લોકોને ટ્રેન કરી એક મિલિટરી પર્સોનેલ બનવા માટેની જે તૈયારી છે તેમાં કામ કરવા માટે સરકારનો આ એક પોઝિટિવ અભિગમ છે. જી, રાજકીય પક્ષે એમના કાર્યકરો માટે પણ આ ડિસિપ્લિન માટેની કોઈ સિસ્ટમ ઊભી કરે અને શીખવાડે તૈયાર કરે તો આપણા દેશ પણ સલામત હાથોમાં છે એવો એક આશ્વાસન જનતાને મળે. પણ આપણે લોકોને ડિસિપ્લિનના પાઠ શીખવા છે, ખુદને કોઈ રાજકીય પક્ષોને શીખવા નથી. હું આવીશ ઉત્પલજી પાસે. ઉત્પલજી, 24% ઉપકરણો એટલે 68%, આમ તો 68% ઉપકરણો ભારતીય સેના પાસે જે શસ્ત્રો છે એ આઉટડેટેડ છે. આ હું નથી કહેતો, સરકારનો આ રિપોર્ટ છે. 24% ઉપકરણ
અને 8% બીજા સ્ટેટ ઓફ ધ આર્ટ કેટેગરીની કારણે એ ઉપયોગમાં આવી શકે એમ છે. 2021-22માં રક્ષા બજેટ 54% પગારો અને પેન્શન પાછળ ખર્ચાતું હતું અને 27% કેપિટલ ખર્ચ પર. એટલે નવા કામોને અંજામ આપવા પાછળ, અને એ ખૂબ અઘરું થઈ ગયું હતું. પેન્શન, ગ્રેજ્યુટી, એમાં પૈસાઓનું જાય. રાફેલનો નિર્ણય લેવાયો, પણ બીજા શસ્ત્રો નવા ઉપકરણો ખરીદવા એ આજના સમયની ડિમાન્ડ છે ઉપરની. જે રીતે આપણે જોયું કે યુક્રેન રશિયા સામે ટક્કર લઈ શક્યું, એ માત્ર રાષ્ટ્રપ્રેમ ને દેશભક્તિના કારણે નહીં, એની પાસે સાધનો પણ હતા, પરંતુ મર્યાદિત હતા. તો એ રીતે ઉપકરણો પણ અદ્યતન કરવા માટે એક બજેટ જોઈએ. એ બજેટ એટલે આવા ગ્રેજ્યુટી, પેન્શન ને એ બધા જે ભારણ ઊંચા કરવા માટેની વાત હતી, એ કદાચ સરકારનો પ્રયાસ હોય એમ લાગે છે. આપને શું લાગ્યું? તમારી વાત બિલકુલ સાચી છે અને હું આઈ એમ વિથ યુ કે આ જે દેશનું મિલિટરી છે, જેને આર્મ ફોર્સિસ કહેવાય, આર્મી, નેવી ને એરફોર્સ, એ ભારતનું છે અને ભારતની ગવર્મેન્ટ ને ભારતની જે ડેમોક્રેસી છે, જે સત્તા ચલાવે છે, એ લોકોની કમ્બાઇન્ડ રિસ્પોન્સિબિલિટી છે કે દેટ ડે ટુ ડે ટાઈમ ટુ ટાઈમ જે જાતના જીઓપોલિટિકલ અને જીઓ સ્ટ્રેટેજિક જે ચેલેન્જીસ આવે એના પ્રમાણે એનું રીસ્ટ્રક્ચરિંગ કરતા રહેવું જોઈએ અને સ્ટેટ ઓફ ધી આર્ટ આર્મ્સ, વેપન્સ, સેન્સર્સ, હાઈટેક વેપન્સ અને મોડર્નાઇઝેશન ને કેપેબિલિટી ને કેપેસિટી એની ઇન્ક્રીઝ થતી રહેવી જોઈએ. અધરવાઇઝ ઇટ લીડ્સ ટુ પ્રોબ્લેમ. તમે જે કહો છો એ રિયાલિટી ઓફ લાઈફ છે. ફોર એ ડેવલપિંગ કન્ટ્રી લાઈક ઇન્ડિયા, કે જેની $2.9 trillion ઇકોનોમી હોય, અને એ પણ જ્યારે અત્યારના સિચ્યુએશનની અંદર કે પોસ્ટ કોરોના અને પોસ્ટ યુક્રેન રશિયા વોર અને બીજા બધા એસોસિએટેડ ઇશ્યુઝને લીધે જ્યારે ઇકોનોમી પર આટલું બધું ભાર આવી ગયો હોય, ત્યારે I can understand, and I have been always saying in various channels also that it is very easy to demand more money in the defense budget. But we understand the constraints of the government. There is no doubt in that, and therefore the only way out is the increase of comprehensive national power, CNP. Armed forces and military power is just one power. Along with that, you have to increase the economic power, the diplomatic power, the production power, the manufacturing basis and manufacturing power, and social cohesiveness. Jare, when all these things they put together, it will ensure that your economy grows. And when economy grows, the automatically 2.9% or 2.3%, even if you increase and come somewhere close to 3% of the GDP of a $2.9 trillion economy and $5 trillion economy will be a totally different thing altogether. It's like saying that China's economy today is 19 to 20 trillion dollars, and if China is spending also 2.5% of the GDP, આનો એક દાખલો આપું છું, but $20 trillion ના 2.5% અને ક્યાં $2.9 trillion ના 2.5%. So therefore there is no matching anywhere, and that is why I am saying increase your economy, make it broad based, make it ensure that the $2.9 trillion economy in the first step grows to $5 trillion economy, and make sure it happens. If it doesn't happen, you don't have additional money, and if you don't have money, how do you modernize your armed forces, which is based on the threat profile, geostrategic scenario, geopolitical scenario, and day-to-day requirement of increasing the geostrategic fabric that is facing you. China and Pakistan, they have activated almost all kinds of border. This is reality of life, whether it is LOC, whether it is LAC. And they have, they created a situation whereby your military potential you have to increase willy-nilly. And therefore you keep getting drained out economically. And therefore you have less money available in the overall development process of the country. But does that mean if somebody is very serious and say that we want to make a presence felt
in the rule-based, the international world order in Indo-Pacific and South China Seas. Obviously, what would that mean? That would mean you need more aircrafts, more submarines, more frigates, more missile-guided destroyers, more aircraft carrier, more carrier battle groups. Where are you going to get it from? So either you prune down your requirement and make some alliances with the world superpowers and go along with them, or you economically and militarily grow. It cannot happen that you continue to stagnate the defense budget, don't modernize the armed forces to the extent that is needed. The perspective plans or a development plans, 15 years or 10 years or 5 years perspective plan or a force development plans continue to keep getting rolled over year after year and 5 years after 5 years. Then where are we heading to? So then it is mandatory, it is compulsory on the part of the national leadership that if you do not have money, if you cannot increase your CNP, that is comprehensive national power, if you cannot go in the the making of a world superpower alliance like the AUKUS or or maybe the Indo-Pacific Economic Forum and convert into some kind of a military might also, then the only way to do is to make sure that your threat profile or threat potential comes down. But that is not going to happen because whether you like it or not, you are distorted between two rogue nuclear neighbors, Padmakant Bhai. And along with that, now it is China, it is Pakistan, it is Pakistan, Afghanistan Naxals, China, Pakistan Naxals, China, Pakistan, Iran Naxals. Then in addition to that is now Nepal and Myanmar. So day by day your threat profile is increasing, but your defense budget is remaining stagnant. Somebody has to look into it. And therefore my last submission to the fellow political the panelists, because I am not a political man, but they are part of the political system of the country. The armed forces have never let you down, Padmakant Bhai. Take the history from 47 onwards or even prior to that. Whether it is earthquake, whether it is havoc, whether it is cyclone, whether it is proxy war, whether it is real war, or whether it is taking on China in Galwan, or whether taking them on South China Seas. With all the constraints, with all the restraints, with all the obsolete equipment, the Indian Armed Forces men, what they matter, men behind the machine, they've never ever let down the country. So therefore, please be careful when you start tinkering around with this system. If you are sure that what you are doing is right, please go ahead. May God be with you. And maybe what all that I'm giving my apprehension, I would like to be proved wrong. My only submission to the political leadership is that please be sure what you are doing. And if you are sure, go ahead. May God be with you. But if it amounts to tinkering down with the system, we'll have a very catastrophic effect on the national security, defense policy, defense strategy, overall foreign policy. Because ultimately you can't be very, very strong in your foreign policy if you are economically and militarily not very strong. To be strong on the economic, the international world order, you have to be strong economically, militarily, and diplomatically. And this kind of strength only political leadership can provide because they are the political masters. They run the government. Make sure that you know what you are doing. Go ahead. May God be with you. ઉત્પલજી આપણે જે વાત કરી કે ચીન, પાકિસ્તાન, અફઘાનિસ્તાન નેક્સસ, ઈરાન પાકિસ્તાન નેક્સસ, આ બધી આપણા મુદ્દાઓ એક પછી એક આવ્યા. કહેવાતા કેટલાક મિત્ર રાષ્ટ્રો પણ મલેશિયા જેવા પણ આપણી સાથે છે કે કેમ એ હવે ચકાસવાનો સમય આવી ગયો છે. ઇઝરાયેલની સ્થિતિ અને ભારતની સ્થિતિમાં સામ્યતા આ જ પ્રકારની છે. આપણે જેમ દુશ્મનોથી ચારે બાજુથી ઘેરાયેલા છે, ઇવન બાંગ્લાદેશ પણ એ આપણી સાથે છે એવું છાતી ઠોકીને આપણે કહી શકીએ એમ નથી. બાંગ્લાદેશ, શ્રીલંકા તૂટી ગયું છે આર્થિક રીતે. અફઘાનિસ્તાન, પાકિસ્તાન, ચાઇના, ઘણા બધા સમીકરણો બદલાયા છે. ઇઝરાયલ જો 5 આરબ રાષ્ટ્રોથી ઘેરાયેલું ઇઝરાયલ અને ગુજરાત જેટલું ઇઝરાયલ પ્રદેશ, ત્યાંના યુવાનોને એ લોકોએ આર્મીની
તાલીમ આપી, આર્મી સેવા ફરજિયાત બનાવી. અને ઇઝરાયલ હું જયારે ગયો ત્યારે ત્યાંના મોલમાં યુવાનો યુવતીઓ એ AK-47 ને AK-56 જેવી રાઇફલ લઈને ત્યાં આગળ મોલમાં ફરતા હોય. તોપની જ્યાં એક્ઝિબિશન હોય તો ત્યાં છોકરાઓ ત્યાં રમતા હોય તોપ ઉપર ચડીને. આ સંસ્કાર એમને આર્મીના જીન્સ એમનામાં આવે એ માટેના આ પ્રયત્નો થયા. આ સેમ આ આપણું અગ્નિવીરનો જે એક સ્કીમ આવી છે, જે આ પ્રયત્ન થઈ રહ્યો છે, એ આની શરૂઆત ગણી શકાય ખરી? પદ્મકાંતભાઈ, જો હવે હું જે તમને કહું છું એ બરાબર સાંભળજો તમે. The strategic community in India is making a big mistake, and why I'm ready to be held accountable for that. ની અંદર એક થઈ ગઈ છે ઇઝરાયલ ને મેન્શન કરવાની. Please understand the fact that Israel na જે બી surrounded countries, Arab countries, they only have conventional might and conventional power of the armed forces or the military power. None of them they are nuclear power. And therefore, the dynamics of a conventional power and the dynamics of conventional plus nuclear is totally different. Israel is a nuclear power, but Israel's opponents are not nuclear enabled or nuclear capable. Secondly, Israeli armed forces, they are 10 times more superior than small countries, Arab countries, and also if you compare the Intifada or Palestine organization, and they can fire mortars, whereas Israel on any given day they can bombard them with the latest weaponry that either they manufacture or they get it from the USA and the allied forces. Therefore, let's not compare chalk and cheese. You are not facing Arab nations or PLO or Intifada. Please try and understand that. What you are facing is a professional armed forces of a nuclear country or nuclear enabled country like Pakistan and China. And China is at least 3 times more powerful economically, militarily and otherwise. Therefore, stop seeing or stop drawing parallel between Israel and Arab countries and India and Pakistan or India and China. Don't live in this illusion. Because wrong message is going on into the people's mind. કમ્પેરિઝન ના કરીએ તો પણ ઇઝરાયલમાં જે આર્મી ટ્રેનિંગ યુવાનો માટે કરવામાં આવે છે ફરજિયાત, એવી ભારતમાં કરવા માટેનો આ એક પ્રયાસ, એવું કમ્પેર એ રીતે થઈ શકે બીજી રીતે? બિલકુલ, I am with the government. I am not saying that કે આ ના થઈ શકે, કરવું જ જોઈએ. યુવાનોમાં સળગાવી જોઈએ. ખાલી નારા લગાવેથી કઈ નથી થવાનું. You have to mold them. You have to make sure that they are trained properly. અને માટે I am again and again saying that this is a very concept provided it is steered in an appropriate way. But if it is not steered in an appropriate way and mid-course corrections are not given, then I am sorry, it can backfire. And therefore, I am giving full marks to the government to probably start with it. But એના જે નેગેટિવ પોઈન્ટો છે એને જોજો, એને બાજુમાં મૂકીને કે ના આવું તો નહીં જ થાય એવું માની લેવાની જરૂર છે. બિલકુલ અનદેખી ન થાય જોવાની કાળજી લેવી જોઈએ. સમય હોવા ઘણો ગયો છે પસાર, પણ છતાંય હું સ્નેહલભાઈ અને ડોક્ટર હેમાંગભાઈને બંનેને એક મિનિટ એમની વાત રજૂ કરવા માટે આપીશ, કેમ કે એમને પણ કેટલાક પદ્મકાંતભાઈ એક મિનિટ મારે બીજી ચેનલ પર જવું છે, મને માફ કરશો? આપ નીકળી શકો છો સર, આપ રજા લઈ શકો. મારે બીજી ચેનલ વાળા ફોન કરી રહ્યા છે, તો મને માફ કરી દેજો. રજા લઈ શકો છો સર. ઓકે સર. થેન્ક યુ સો મચ. થેન્ક્સ. સ્નેહલભાઈ અવાજ નથી આવતો સ્નેહલભાઈ? મારે પદ્મકાંતજી જે વાત કરવી હતી તે ઉત્પલભાઈએ જે કીધું એમના સંદર્ભમાં કરવી હતી, પણ અત્યારે છે નહીં. તો પણ આપણા દર્શકો માટે હું કહું કે એમને એક સરસ ટર્મ વાપર્યો કે કમ્પ્રિહેન્સિવ નેશનલ પાવર, અને કમ્પ્રિહેન્સિવ નેશનલ પાવર અને ટિંકરિંગ શબ્દ વાપર્યો કે સરકાર ટિંકરિંગ કરે. ટિંકરિંગનો મતલબ એ થાય ડિક્શનરી મિનિંગ કે તમે લોકોને કોઈ વસ્તુની નોલેજ વગર એને તમે ચેન્જ કરી રહ્યા છો.
હવે 2-3 વાત મારે કરવી છે કે એમને આપણી જે પરિસ્થિતિ છે, ભૌગોલિક પરિસ્થિતિ, એની પણ વાત કરી કે ઇઝરાયલને આને કમ્પેર ના કરો, ચોક અને ચીઝને કમ્પેર ના થાય. તો ચોક્કસપણે ચોક ને ચીઝને કમ્પેર ના જ થાય. જ્યારે આદરણીય અટલ બિહારી વાજપેયીજી હતા ત્યારથી ન્યુક્લિયર ક્ષેત્રે ભારતની અંદર એટલી પ્રગતિ થઈ છે. આપણને એક સાયન્ટિસ્ટ હતા, એ પણ આપણા પ્રેસિડેન્ટ તરીકે મળ્યા હતા. તો આ બધી જે વસ્તુ છે એનું જો આપણે નિયલભાઈ એક જ મિનિટ, પોખરણનો સૌથી પહેલો અણુ ધડાકો કોણે કર્યો? વાજપેયીજીએ કર્યો તો કે ઇન્દિરાજીએ? ના, આમાં પોલિટિક્સ ની હું નથી લાવવા માંગતો. હું મારી જે વાત છે મને પરમાણુ પ્રક્રિયા એ વખતની ચાલુ હતી, ઢોલ પીટાયો નતો. ના, ઇન્દિરાજીએ પહેલો ધડાકો કર્યો છે. એક મિનિટ. ના, ઇન્દિરાજીએ પહેલો ધડાકો કર્યો છે, તમારી વાત સંમત. તમે એમ કહો છો કે ભાઈ ડુટિયન્સ બી ઇન્દિરાજીને કોંગ્રેસના લોકોએ જ બનાવ્યું, પણ બધું કોંગ્રેસે કર્યું. તો હવે લોકોને તો ખબર એ વખતથી થઈ. જો તમારે ટ્વિસ્ટ કરવી હોય કે પોલિટિકલ કરવું હોય તો વાત અલગ છે. ઇન્દિરાજીના સમયથી 1977 વોર પછી ઇન્દિરાજીએ જેમ શરૂ કરી એમ ત્યાં આગળ પેરેલલ પાકિસ્તાનમાં પણ પરમાણુ પ્રક્રિયા ચાલુ થઈ, પણ આપણે એમાં ખૂબ આગળ હતા. ઇન્દિરાજીએ શરૂ કરેલી પરમાણુ પ્રક્રિયા અટલજીએ પણ ચાલુ રાખી અને એને આગળ વધાર્યું. એમાં કોને પહેલી કરી, કોને પહેલી કરી, આ ચર્ચા નથી આવતી. તમે ચાલુ કર્યું પહેલા બીજાનું, વડીલ આપે કીધું. તમે બોલ્યા અટલજી આયા પછી પરમાણુ પ્રક્રિયા ચાલુ થઈ, તો ઇન્દિરાજીએ મંજીરા વગાડ્યા હતા. ઇન્દિરાજીએ મંજીરા વગાડ્યા હતા. એમ કેવું જોઈએ કે આ રાષ્ટ્રમાં આઝાદી બાદ સતત એમાં પરમાણુ પ્રક્રિયાઓ થઈ છે. આટલું બોલવાની તો હિંમત કેવો તમે, નિખાલસતા કેવો? નિયલભાઈ આટલી નિખાલસતાની જરૂર અપેક્ષાઓ છે. દર્શકોને દરેક રાજકીય પક્ષના પ્રવક્તા પાસે બીજાએ સારું કર્યું તો પીઠ થાબડવાની આપણે માનસિકતા બતાવીએ એ અપેક્ષા હોય છે. અરે આ રાષ્ટ્રનો મુદ્દો છે, આમાં કોઈ પોલિટિક્સ નથી. હું એમ કહું છું કે અટલ તમે લાવ્યા વાજપેયીજીના સમયથી શરૂ થઈ, જ્યારે વાજપેયીજીના જન્મ પછી ભારતનો જન્મ થયો. અરે ભાઈ તમે, અરે પણ હું એક બધી ઇન્દિરાજી નતા તમારા પ્રધાનમંત્રી? ઇન્દિરા ગાંધી તમારા પ્રધાનમંત્રી નથી? તમે એટલું બોલી જાઓ, ઇન્દિરાજી તમારા પ્રધાનમંત્રી નહોતા? જવાહરલાલ નહેરુ તમારા પ્રધાનમંત્રી નહોતા? એમ નહીં, તમે તમારું ચાલુ ના આપો. નહીં, તમે પોલિટિકલ તમે એમ કહેતા હો વાજપેયીજી અમારા પ્રધાનમંત્રી, અમારા નહીં, અમારા પણ હતા, સૌના પણ હતા. તો ઇન્દિરાજી તમારા પ્રધાનમંત્રી નહોતા? એવું તમે કહો છો, બરાબર? એવા બધા સ્ટેટમેન્ટ આપણે મારી દ્રષ્ટિએ ના કરીએ. રાજીવ ગાંધી માટે પણ ના કરીએ. એમની પણ જે મૃત્યુ થઈ એ દુઃખદ હતી ને મારા એક પ્રધાનમંત્રી દેશે ગુમાવ્યા હતા. હું દરેક નાગરિક જે છે આપણો, એ પ્રધાનમંત્રી આપણા દેશના છે, તેના માટે સરખું જ માન હોય. આની અંદર કોઈ રાજનીતિની વાત નથી. મારી વાતને ડાયલ્યુટ કરવામાં આવી વચ્ચે પડીને, જે ઘણીવાર તમે કરતા હો છો અનફોર્ચ્યુનેટલી, બોલવા નથી દેતા. તમે ખોટી વાતો ના કરો. તમે લૂઝ ટોક કરશો તો અટકાવીશ. તમે લૂઝ ટોક કરશો તો તમે જ્યારે રાષ્ટ્રની વાત હતી તો ભાજપ કોંગ્રેસ લાવવાની જરૂર નથી. આપણા વડાપ્રધાનોએ, આપણા દેશના શાસકોએ સતત આપણે પરમાણુ પ્રક્રિયાઓને આગળ ધપાવી છે. આટલું બોલવાનું હતું. પદ્મકાંતભાઈ, આને લૂઝ ટોક ના કહેવાય. તમારું સેન્ટેન્સ તમે પાછું લો. તમે તમારા આઈનામાં તમે તમારા જે પરિચિતો છે, તમારા ચાહકો હશે, એમને પૂછી લેજો કે તમે કેવું શું બોલ્યા. કારણ કે મેં લૂઝ ટોક એક બહુ સારો શબ્દ વાપર્યો છે. તમે જયારે આ જાતની ચર્ચાચર્ચીમાં પડો એટલે આખો મુદ્દો વેરફાઈ જાય છે. આના માટે સમય નતો 1 મિનિટ બધાને આપ્યો. મેં એટલા માટે નહીં, મારી વાત સાંભળો છું શાંતિથી. આમાં બહુ ઈગો રાખવાની જરૂર નથી, અહમ રાખવાની જરૂર નથી. મુદ્દો આટલો છે કે આપણા શાસકોએ અત્યાર સુધી આ દેશને પરમાણુથી સજ્જ કરવા માટેના પ્રયાસો કર્યા છે, જે અત્યારે પણ ચાલુ છે. તો એ તો દરેક સ્વીકાર્ય છે, આપણા શાસકો છે. ના, મારે લૂઝ ટોક કરતો હું તમને એવું લાગતું હોય તો પછી મારી પાસે તો કોઈ બીજી વાત જ નથી. કારણ કે મેં એવું કીધું એવું નથી. જો નિયલભાઈ, જે તમે બોલતા હો કે તમને ટેવ છે મને વારંવાર અટકાવવાની, એક્ઝેક્ટ હું એન્કર છું. હું અટકાવી જ્યાં ખોટું થતું હશે તો, અને મને એ અટકાવવાનો અધિકાર છે. માત્ર મેં તમારી એક સાધારણ કરેક્શન કર્યું, ટીકા તો કરી જ નથી. તોય તમારો આટલો બધો ઈગો હર્ટ થયો. એ માત્ર એટલું જ કીધું કે તમે વાજપેયીજી પહેલો પરમાણુ ધડાકો કોને કર્યો ત્યારથી આ પરમાણુ પ્રક્રિયા ચાલે છે. મારો આટલો જ મુદ્દો હતો.
તમે તો અમેરિકા સાથેની અણુ પરમાણુ સંધિનો પણ પાર્લામેન્ટમાં વિરોધ કર્યો હતો. એટલે આપણે બધા મુદ્દાઓને પોલિટિકલ નથી લાવવા. સારું પદ્મકાંતભાઈ. બોલો હેમંતભાઈ, આપણે શું કેવું છે? નહીં, ઘણી બધી સ્પષ્ટતા આ સ્કીમમાં જરૂરી છે અને યુવાનોનું ભાવિ સચવાઈ જાય એ રીતની ડિઝાઇન બનાવવી જરૂરી છે. બાકી ગ્રેજ્યુએશન સિવાયનો વિદ્યાર્થી સમાજમાં ક્યાંય ટકી નહીં શકે એ મને ગંભીર એકદમ બીક લાગે છે કે મને લાગે છે કે તમે જેમ જેમ આગળ વધતો જશે ત્યારે અત્યારે કદાચ આ આઉટલાઈન આપી છે સ્કીમની, સમય થોડો પસાર થશે એમ એમ યોજનાની વધારે વિગતો બહાર આવશે, પછી એનું એનાલિસિસ પરફેક્ટ થઈ શકે. એટલે એને યોજના સારી છે કે નહીં, પણ રાષ્ટ્ર પ્રથમ હોવું જોઈએ અને દરેક વ્યક્તિ પોતાની માં કરતા પણ માતૃભૂમિને વધારે પ્રેમ કરતો થાય કે એ દેશ સુરક્ષિત રહે છે. આ સાથે આ ચર્ચાનું સમાપન કરીએ છીએ. આ અત્યારની વાત પાવર પ્લે કાર્યક્રમમાં આવતીકાલે એક નવા વિષય સાથે ફરી મળીશું મિત્રો. ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.